હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ। આજે આપણે બનાવશું ઘઉંના લોટના ઇન્સ્ટન્ટ માલપુઆ, જે બનાવવા ખૂબ જ ઇઝી છે। તો આપણે સૌપ્રથમ એ માટેની સામગ્રી જોઈ લઈએ। માલપુઆ બનાવવા માટે મેં અહીં લીધું છે 3/4 કપ, એટલે કે પોણા કપ જેટલો ઘઉંનો લોટ। જે નોર્મલ રોટલીનો લોટ આવે છે એ જ મેં લીધો છે। 3 મોટી ચમચી જેટલી સૂજી, આ બારીક સૂજી આવે છે એ લીધી છે। આમે પોણા કપ જેટલી ખાંડ લીધી છે ચાસણી બનાવવા માટે। જેટલો મેં ઘઉંનો લોટ લીધો છે એટલી જ મેં ખાંડ લીધી છે। આમે દૂધ લીધું છે, જે આપણે જરૂર મુજબ યુઝ કરીશું। આ 1 કપ જેટલું દૂધ છે। ઇલાયચી પાવડર અડધી ચમચી અને પાણી લીધું છે મેં ચાસણી બનાવવા માટે 1 કપ। તો સૌથી પહેલાં આ બાઉલમાં આપણે ઘઉંનો લોટ, રવો અને ઇલાયચી પાવડર નાખી દઈશું। બધું સારી રીતે મિક્સ કરી લેશું અને હવે આપણે આમાં જરૂર મુજબ દૂધ નાખીને એની પોરિંગ કન્સિસ્ટન્સીનું બેટર બનાવવાનું છે। તમે જોઈ શકો છો મેં બેટરની મીડિયમ કન્સિસ્ટન્સી રાખી છે। બેટર વધારે ગાઢું કે વધારે પતલું એવું ના હોવું જોઈએ। આ રીતે રેડી કરવાનું છે। ધ્યાન રહે કે એમાં ગાંઠ ના રહે। તો હવે એને 10 મિનિટનો રેસ્ટ આપી દેશું। તો ચાસણી બનાવવા માટે મેં એક પેન ગરમ કરવા મૂકી દીધું છે। એમાં સૌથી પહેલાં આપણે ખાંડ નાખી દઈશું। હવે એમાં પાણી નાખી દઈશું અને ફાસ્ટ ફ્લેમ પર આપણે હવે ખાંડને સૌથી પહેલાં ઓગળવા દઈશું। તમે જોઈ શકો છો કે આપણી ખાંડ પાણીમાં સરસ ઓગળી ગઈ છે। તો હવે આપણે ગેસની ફ્લેમ સ્લો કરીને એને 3 થી 4 મિનિટ માટે કૂક કરી લેશું। ચાસણીને મેં સ્લો ફ્લેમ પર 4 મિનિટ માટે કૂક કરી લીધી છે। હવે ગેસની ફ્લેમ ઓફ કરીને આને આપણે સાઈડ પર મૂકી દઈશું। તો માલપુઆ ફ્રાય કરવા માટે મેં એક પેનમાં તેલ મૂકી દીધું છે અને આપણા બેટરને પણ મેં 10 મિનિટનો રેસ્ટ આપી દીધો છે। રેસ્ટ આપવાથી આપણી જે સૂજી છે એ સરસ ફૂલી જાય છે। તો હવે આપણે તેલમાં કલછાથી નાની સાઇઝના માલપુઆ બનાવશું। તો આ રીતે વચ્ચોવચ્ચ બેટર નાખવાનું છે અને આને ફેલાવવાનું નથી, એ પોતાની જાતે જ ફેલાઈ જશે। તો હવે આ માલપુઆને આપણે એક સાઈડથી લાઇટ બ્રાઉન થવા દઈશું ધીમા તાપે। માલપુઓ એક સાઈડથી લાઇટ બ્રાઉન થઈ જાય તો એને આપણે બીજી બાજુ ટર્ન કરી લેશું અને બીજી બાજુથી પણ એને લાઇટ બ્રાઉન થવા દેશું ધીમા તાપે। જ્યારે માલપુઓ રેડી થઈ જાય તો આપણે એને ચાસણીમાં નાખી દઈશું અને ચાસણી આપણી વામ હોવી જોઈએ। તો આને 2 થી 3 મિનિટ માટે એમ જ રહેવા દઈશું ચાસણીમાં, જેથી ચાસણી સરસ એબ્ઝોર્બ થઈ જાય। તો આ જ રીતે આપણે એક બીજો માલપુઓ બનાવી લેશું। એને પણ સ્લો ફ્લેમ પર આપણે ફ્રાય થવા દઈશું। તમે આ રીતે ચમચીથી એના ઉપર તેલ પણ નાખી શકો છો અને તમે જોઈ શકો છો કે તેલ મેં સેલો ફ્રાયથી વધારે અને ડીપ ફ્રાયથી ઓછું એવું લીધું છે। તો આને એક સાઈડથી થવા દેશું। તો માલપુઆને હવે બીજી બાજુ ફેરવી લેશું। બીજી બાજુથી પણ એને આપણે ફ્રાય થવા દેશું અને જે આપણો પહેલો માલપુઓ હતો એને હવે આપણે ચાસણીમાંથી પ્લેટમાં કાઢી લેશું અને બીજા માલપુઆને ચાસણીમાં નાખી દેશું। તો માલપુઆ રેડી થઈ ગયા છે અને મેં એને સર્વ કરી લીધા છે અને થોડાક પિસ્તાની કતરણથી ગાર્નિશ કરી લેશું। એ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ખૂબ જ જલ્દી પણ બની જાય છે। તો તમે પણ આ રેસીપીને ચોક્કસથી તમારા ઘરે ટ્રાય કરો। બસ તમારે ધ્યાન એટલું જ રાખવાનું છે કે એને આપણે સ્લો ફ્લેમ પર જ ફ્રાય કરવાના છે, નહીંતર વચ્ચેથી કાચા રહી જશે। તો જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલશો। સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ ક્લિક કરો, જેથી તમને મારા દરેક વિડીયોની નોટિફિકેશન મળતી રહે। જો તમારે મારો આ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે। તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં। ત્યાં સુધી આવજો।